हमारी नवी साड़ी से मार भाई मने रक्षाबंधन ना गिफ्ट आपी थी। एना अंदर आपणे ब्लाउज केवी रीतना निकाळशुं ए देखाडीश तमने अने जे के एना अंदर जे ત્રાસ हशे ई पण तमने देखाडीश। આવી રીતનો જે ત્રાસ છે એ બધો તમને દેખાડીશ કેવી રીતના નીકાળવાય છે। અને આ એનો બ્લાઉઝ છે એ પણ દેખાડીશ કેવી રીતના નીકાળવાનું છે બ્લાઉઝ। केवी रीतनो ત્રાસ છે એ આપણે દેખી શકીએ છીએ। આખો પૂરી સાડીમાં જ આખો ત્રાસ છે। એવી રીતના આ બ્લાઉઝ છે અને આ સાડી છે એનો ત્રાસ કાઢવાનો છે આપણે। હવે હું આની કટિંગ કરીશ, કેવી રીતના ત્રાસ નીકાળું છું એ દેખજો। जो मैं ત્રાસ કાઢી લીધો છે, કેટલો ત્રાસ હતો તમે જોઈ શકો છો। આ બ્લાઉઝ છે એનો ત્રાસ નીકળી ગયો છે। જે થઈ ગઈ સાડી। જો કે આપણો જે છેડો છે એના અંદર પણ ત્રાસ છે, એ પણ હું કાઢીશ, એ પણ તમને દેખાડીશ। આજે આપણે ફોલ ફિટિંગ કરી એના માટે આટલું કાપડ રાખ્યું છે। પછી જે વધશે ને આટલું ભરી જશે અંદર। પછી આવી રીતના स्टिच। हमारी वीडियो अच्छी लगी हो तो लाइक करना, सब्सक्राइब करना और शेयर करना।